हेलो गाइस, गुड મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે ક્યાંના ઉઠી ગયા છીએ અને અત્યારે આપણે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા માટે, અને બ્રેકફાસ્ટમાં શું વસ્તુ છે નહીં હોય છે તમને નહીં કહું, કારણ કે કાલ મેં કીધું હતું કે ફાફડી નહીં હોય, કાલ ફાફડી ને હતી. તો જઈને આપણે જોઈએ કે આજ બ્રેકફાસ્ટમાં શું હશે. એક વસ્તુ તો ફાઇનલ હશે, જી છે ચા. જો આજના મેનુમાં જો સૂકો નાસ્તો છે, પછી ફાફડા છે, પછી ખમણ છે, જલેબી છે, પછી જો તરબૂચ છે, પછી ફ્રૂટ પડ્યા છે, પછી જો આ જ્યુસ છે, પછી ચા કોફી જેને પીવું એ છે, પછી જો આમાં મફિન છે, જો આ બાજુ લાઈવ ઢોસા છે, પછી આ બાજુ ચટણી છે, પછી જો અહીંયા પૌવા છે, પછી આમાં પાછા અગેન ઢોકળા છે, પછી અહીંયા જો ભાઈ ઇડલી અને સાંભાર છે. તો આજે જો નીરવ નાવા માટે પડી ગયો છે અને એને ઠંડુ પાણી લાગે છે, એટલે ધીમે ધીમે જાય છે. એકવાર ડૂબકી મારી દે એટલે છે ને ઠંડુ પાણી નહીં લાગે. હવે ડૂબકી મારી દે, બહુ એટલે બહુ ઠંડુ પાણી છે. મેં હમણાં પગ બોળ્યા હતા એટલે મને ખબર છે. જો ઓલા સાઈડ હું થોડીક વાર બેઠી હતી પણ આજ મને નાવાની ઈચ્છા નથી, એટલે નીરવ એકલો નાહે. તો આજે નાસ્તામાં છે ને ઘણી બધી વસ્તુ હતી, પણ મેં ખાલી છે ને ખાટિયા ઢોકળા હતા ને અહીંયા એ જ વધારે ખાધા છે, ખાલી એ જ ખાધા છે. મેં ઢોસો હતો બનાવડાવ્યો હતો, પણ મેં જરીક એવો ખાઈને પછી નીરવને આપી દીધું, એટલે મેં નાસ્તામાં ખાટિયા ઢોકળા અને જ્યુસ પીધું છે, બીજું કાંઈ નથી ખાધું. અને નીરવે જો કેટલી બધી વસ્તુ નથી ખાધી, પણ એને ખાટિયા ઢોકળા ચાખાઈ નથી. મેં ઘણું કીધું ચાક પણ કે ના ના માં નથી ચાખવા. એને ઢોસા ને એવું બધું ખાધું, એને મફિન્સ એટલે એને એ બહુ ભાવે, જોકે મફિન્સ મને ઓછા ભાવે એટલે એ મેં નહોતા લીધા. મેં નકરા ખાટિયા ઢોકળા ખાધા છે. તો જો વોટરફોલ શરૂ થઈ ગયો છે એટલે તમને મારો અવાજ છે ને થોડોક ઓછો આવતો હશે આ વોટરફોલના કારણે. અને આ મોટો માછલો કોણ આવી ગયો છે? સમુદ્ર કે લૂંટારે એવું કે છે. જો કદાચ તમને ન સાંભળાતો હોય તો હું તમારા માટે બોલી જાઉં. સાચી વાત છે, સમુદ્ર કે લૂંટારે છે, પણ સમુદ્રમાં કાંઈ નથી એટલે બહાર નીકળી જાઓ. હવે અહીંયાનો ચેકઆઉટ ટાઈમ છે ને 11 વાગ્યાનો છે, નકર ગમે ને અમે જઈએ તો ચેકઆઉટ ટાઈમ પછી લોકોના કોલ આવે જ કે હવે તમારો ચેકઆઉટ ટાઈમ થઈ ગયો છે, ફટોફટ હવે તમે જાઓ એમ. પણ અહીંયા અમને કીધું હતું કે થોડોક એક્સ્ટ્રા ટાઈમ તમને આપશું તમારે જોતો હોય તો, પણ અમારે એક્સ્ટ્રા ટાઈમની જરૂર નથી પડી, કારણ કે 11 વાગ્યા થયા ત્યાં તો અમે જો ચેકઆઉટ લઈ લઈએ છીએ. અને નીરવે જો સ્વિમિંગ પુલમાં નાહીને પછી ફરીથી નાહી લીધું છે, મેં નાહી ધોઈને કપડાં પહેરી લીધા છે, તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે જવા માટે નીકળીએ છીએ ઘરે. તો હાલો બધા અમારા ઘરે. તો ઘરેથી આ રિસોર્ટમાં આવ્યા હતા ને ત્યારે આપણે રિસોર્ટમાં એડજસ્ટ થતા 1-2 કલાક લાગે, કારણ કે રૂટીન છોડીને આવ્યો એટલે એવી રીતે 2 દિવસ આ રિસોર્ટમાં રહ્યા ને. હવે ઘરે જતા થોડીક આમ મજા ન આવે, કારણ કે પાછું રૂટીનમાં સેટ થતા છે ને આપણો અડધો દિવસ વહી જાય, પણ કઈ વાંધો નહીં, ચલો નીકળીએ. તો અત્યારે વાગ્યા છે 12:30 ને આપણી ગાડી જો સિગ્નલે ઉભી રહી છે, 1 વાગે કાં તો 1:15 થતા તો આપણે ઘરે પહોંચી જવું, કારણ કે એટલી બધી ટ્રાફિક આપણને નડી નથી રસ્તામાં, કારણ કે બપોરનો ટાઈમ છે ને એટલે કે ગાડી વાળા એટલા બધા નથી મળ્યા, તો આપણે ઘરે પહોંચી જવું હમણાં. જો ભાઈ આ આપણી વોશ બેસિન છે, આની નીચે જે નળી આવે ને તૂટી ગઈ છે, એટલે અત્યારે આપણે હાર્ડવેર પાણી છે ને નવી લેતા આવીએ, એટલે અહીંયા નળી લગાડ દઈએ, તેને અહીંયાથી પાઇપ જશે આ પાઇપમાં. તો હાલો ફટાફટ લેતા આવીએ. મમ્મી કેસે હો? સારું સો, બઢિયા. બઢિયા હો કે નહીં હો? સારું છે. મારા મમ્મી પેલા હિન્દીમાં વાત કરતા, એટલે એ નહીં બહુ પેલા. એને કેટલા વર્ષ પેલા? 30 વર્ષ તો થઈ ગયા. ઓકે. કારણ કે તમે ક્યાં રહેતા પેલા? હિન્દી બોલવું પડે ને? કોઈ ગુજરાતી ના ઘર હોય ખરા? ગુજરાતી સમાજ હોય, પંજાબી સમાજ હોય, બધા અલગ અલગ હોય, એટલે ત્યાં ગુજરાતી બોલો તાલે ને? નહીં, ઘરમાં જ બોલવાનું, બહાર નીકળો દરવાજા બહાર નીકળો તો હિન્દી. વાહ, બધા અલગ અલગ હોય. અને હું તે પેલા બાર રહેતી ને ત્યારે હું બીજી લેંગ્વેજ બોલતી. કઈ લેંગ્વેજ? પોર્ટુગીઝ લાલ એ લેંગ્વેજ બોલતી. કઈ કઈ લેંગ્વેજ? આપણી કોઈ લેંગ્વેજ? આ તો જંગલ માં રહી હતી. તને એવું કહે મને છે ને રિયલમાં ક્યાંક ફરવા જાય, લાઈક અમે સિમલા મનાલી ફરવા ગયા હતા કે એવી રીતે બીજા રાજ્યમાં ફરવા જાય ને, તો મને રિયલમાં એવું લાગે કે અહીંયા છે ને આપણે લાઈક 2-3 મહિના રહીને તો એ લોકોનું કલ્ચર જાણવા, મને છે ને અલગ અલગ લોકોનું કલ્ચર જાણવું બહુ એટલે બહુ ગમે. જો ભાઈ બહાર થી આપણે છે ને વોશ બેસિન ની પાઇપ લઈ આવ્યા છે. મમ્મી સીટી હું વગાડો ક્યારના? ફાટો કે બળી ન જાય, કારણ કે હમણાં બળવાની કઈક છે ને દુર્ગંધ આવતી હતી કે સુગંધ આવતી હતી. ખરાબ થઈ ગયો. જો ભાઈ વરાળ આવે છે કે નથી બળ્યા? બળ્યા છે. બળેલા ભાત તો કે મમ્મી આપણી ભાષામાં કેવા ભાત કેવાય? પુલાવ છે કે ઘરેલા ભાત?
કાકા બાપા ના કહેવાય. હા, આમાં હળદર હોય ને આમાં હળદર નો હોય, બીજું કઈ ના હોય. એમાં કાજુ બદામ હોય, આ કાજુ અને દ્રાક્ષ હોય, આમાં નો હોય. એ પાંચ વસ્તુ ગણાય દે તો પછી અલગ ગણાય. જો આજે જમવામાં એકદમ સિમ્પલ છે, વઘારેલા ભાત અને બધાય જો જમવા માટે બેસી ગયા છે, વઘારેલા ભાત અને છે છાસ. જો ભાઈ, સાફ સફાઈ નું જે બી ઓફિસ નું કામ હતું, જે આપણે અધૂરું મૂક્યું હતું, ત્યાંથી પકડી લેવાનું છે. અને અત્યારે જમીન જો ફ્રી થઈ ગયા છે, એટલે મેં કીધું આજ રાતે થોડું ઘણું કામ કરીએ. અમે આજ કઈ ખાસ કામ એવું કઈ રહ્યું છે નહીં, અને હું આ બધી સાફ સફાઈ કરું પછી લેડીઝ આ બધું શું કહેવાય ધોઈ ભાઈ શકશે. કારણ કે ઘણો મારો સામાન છે, એમાંથી મારે કાઢવાનો છે, મેં પેલાય કીધું હતું, અને ઘણો રાખવાનો છે. તો પેલા હું મારું કામ પતાવું, પછી લેડીઝ નું કામ કરી લે. એક બે દિવસમાં, એક બે દિવસ તો નહીં, એક ટક માં અને ધોઈ બોઈ નાખશે. તો હાલો ફટાફટ કામ પતાવી. તો અત્યારે જો સાફ સફાઈ દરમિયાન છે ને હું મારા સીપીયુ ને છે ને અત્યારે સાફ કરતો હતો, અને આ સીપીયુ છે ને મારી દિલ સાથે બહુ જોડાયેલું છે. કારણ કે મેં સ્ટાર્ટિંગમાં નવી નવી કમાણી કરવાની ચાલુ કરીને ત્યારે લગભગ આજથી 8-1 વર્ષ પહેલા મેં આ સીપીયુ બનાવડાવ્યું હતું, અને આની પ્રાઇસ ત્યારે મને પડી હતી 1,25,000. 1,25,000 ઉપર હું એટલે ભાર આપું છું કારણ કે લગભગ આજથી 8 વર્ષ પહેલા મેં ઘરવાળાને છે ને કન્વિન્સ કર્યા હતા સીપીયુ લેવા માટે. અને મારે ઘરવાળાને કેવું ને કે ભાઈ મારે આવું કોમ્પ્યુટર લેવું છે જેની કિંમત 1-1.25 લાખ છે, જેનાથી કામ મારું ડબલ થઈ જાય. અને એ વાત હજમ કરીને જ મોટી વાત હતી, પણ ફાઇનલી આપણે ઘરવાળાને કન્વિન્સ કર્યા હતા, અને આ સીપીયુ મારી બહુ મદદ કરી હતી. કારણ કે સ્ટાર્ટિંગના ડેઝમાં મારું બધું કામ આ કરતું હતું. જો ભાઈ, જે બી ફેંકવાનું હોય એ બધું જો કચરો ને કાગળિયા ને ખોખા ને બધું અહીંયા રાખ્યું છે, અને જે બધું રાખવાનું હોય સાઈડમાં અહીંયા રાખ્યું છે, અને આ બાજુ બીજો થપ્પો કર્યો. જો ભાઈ, આ બધું બીજી જગ્યાએ શિફ્ટ કરવાનું છે, બધું અહીંયા મૂક્યું છે. જો આ મારા કોમ્પ્યુટર નું વાયરિંગ છે ને, લગ્ન જીવન પસીના છે ને ઝઘડા બરાબર છે, કોઈ દી સોલત ન થાય. તો રાતના વાગી ગયા છે 12:30, અને ફાઇનલી ઓફિસ નું મારા પગ નું જેટલું બી કામ હતું ને એ બધું પતાવી દીધું છે, સાઈડમાં બધું મૂકી દીધું છે. તો કાલે ઝાડુ નો એ લોકો લેડીઝ નો વારો છે, એટલે એ લોકો મસ્ત પોતા પોતા માલ લઈ ધોઈ બોઈ નાખે, એટલે ભાઈ મેં અગાઉ પતાવી દીધું છે. અને આજે જાડો ની શું કેવાય વેલી ખાઈ વેલી સુઈ ગઈ છે, થાકી ગઈ હતી એટલે. અને હવે આપણું થોડુંક થોડુંક થાકવાનું ચાલુ થયું છે, કારણ કે 12:30 થઈ ગયા છે. એટલું બધું થાકવાનું થઈ કામ હોય તો પતાવી દઈએ, કારણ કે આજે આપણે ખબર નહીં મૂડમાં છીએ. તો કઈ વાંધો નહીં, આઈ હોપ કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. રિસોર્ટ થી ચેકઆઉટ થી સ્ટાર્ટ થયો તો ઘરે એન્ડ થઈ ગયો હશે, અને આઈ હોપ કે તમને રિસોર્ટ વાળા છે ને વ્લોગ બહુ ગમ્યા હશે. ઘણા લોકોને મેં કીધું છે તો બી પૂછે છે, કારણ કે વ્લોગ મેં ક્યારેક ને ક્યારેક હું બોલ્યો છું કે વિસામો રિસોર્ટ નળ સરોવર હતો ત્યાંનો ગયા હતા, અને પ્રાઇસ ની વાત કરું ને એ હું કેતા ભૂલી ગયો હતો. તો ત્યાંના પેકેજ છે ને જે બી આપણે મીન્સ કે પેકેજમાં એક તો વાત કરું ને તો રાતનું ડિનર આવી જાય ને બ્રેકફાસ્ટ આવી જાય, લંચ તમારે સેપરેટ ઓર્ડર કરવાનું રહે, અને 24 અવર્સ એટલે એક દિવસનો ભાવ કહો ને તો અરાઉન્ડ 6-7 હજાર થી સ્ટાર્ટ થઈ જાય છે. અને બસ, તો આજનો દિવસ અહીંયા પૂરો થાય છે. આઈ હોપ કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય. જોયું દિવાળી આવે છે એટલે રાતે ભાઈ કામ કરવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે દિવાળી સુધી ફૂલ બધી નોકરી હોય કે બધા ધંધા હોય ત્યાં સુધી ફૂલે ફૂલ કામ રે, પછી પાછું રૂટીન ચાલુ થઈ જાય છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.